હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ પૌવાની એકદમ મસ્ત રેસીપી। તમે એકને એક બટેટા પૌવા ખાઈને બોર થઈ ગયા હો તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો। ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને એકદમ ટેસ્ટી બનશે, એ મારી ગેરંટી છે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો ચલો સ્ટાર્ટ કરીએ। તેના માટે એક બાઉલ લઈશું અને બાઉલમાં એક આ ટાઈપની આપણે ચાયણી મૂકીશું। ચાયણીમાં એક બાઉલ, નાનું બાઉલ મેં પૌવા લીધા છે। તમે જેટલું બનાવવું હોય એના બેઝ ઉપર ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો। હવે આપણે પૌવામાં પાણી ઉમેરી સારી રીતે વોશ કરી લઈશું। ધ્યાનમાં રાખવાનું, આપણે અહીંયા પૌવાને પલાળવાના નથી, ખાલી પાણી ઉમેરી એકદમ સારી રીતે વોશ કરવાના છે। તો તમે જોઈ શકો છો, આપણે પાણી ઉમેરી આ રીતે હલાવવાનું છે અને ફરીથી થોડું થોડું પાણી ઉમેરી એકદમ સારી રીતે પૌવાને આપણે વોશ કરી લેવાના છે। તમે જોઈ શકો છો કે પૌવાને મેં એકદમ સારી રીતે વોશ કરી લીધા છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું। ત્યારબાદ આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું। મિક્સિંગ બાઉલમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ફાઇન ચોપ કરી લીધી છે, એ ઉમેરીશું। ત્યારબાદ એક ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું। તમે જેટલું સ્પાઇસી ખાતા હો એના બેઝ ઉપર તમે પ્લસ માઇનસ કરી શકો છો। તમારે આદું ખમણીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય। ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરીશું। ખાંડ જો તમે ગળ્યું ના ખાતા હોવ તો સ્કીપ કરી શકો છો અને આખી ખાંડની જગ્યાએ તમારે દળેલી ખાંડનો યુઝ કરવો હોય તો પણ કરી શકાય। હવે આપણે મીઠું, ખાંડને ડુંગળી અને મરચાં સાથે હાથથી આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। સાથે સાથે આપણે ડુંગળીને મેશ કરતાં પણ જવાનું છે, એટલે મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે। તમે પાઉંભાજીમાં જે આપણે મેશર યુઝ કરીએ એનાથી પણ કરી શકો છો। હવે આપણે તડકા પેન જે આવે વઘાર્યું, એને આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને એમાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું। તેલને આપણે એકદમ સારું એવું ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું। ત્યારબાદ આપણે કડી પત્તા ઉમેરીશું અને સિંગના દાણા ઉમેરીશું। તમારે જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરી શકાય। અહીંયા મેં 3 ચમચી જેટલા ઉમેર્યા છે। સિંગના દાણાને આપણે એકદમ સારી રીતે ફ્રાય કરી લેવાના છે। ગેસની ફ્લેમને બંધ કરી દઈશું। તમે જોઈ શકો છો કે દાણા એકદમ સરસ ફૂટી ગયા છે અને ફ્રાય થઈ ગયા છે। તો આપણો તડકો બનીને તૈયાર છે। ફરીથી આપણે જે મિક્સિંગ બાઉલમાં ડુંગળી એડ કરી હતી, હવે એ મિક્સિંગ બાઉલમાં જે આપણે વોશ કરેલા પૌવા હતા એને આપણે ઉમેરીશું। તમે જોઈ શકો છો પૌવા એકદમ સરસ છૂટા છૂટા અને પલળી ગયા છે। આપણે આ ટાઈપના જ પૌવા જોઈએ છે। જો પૌવામાં આપણે વધુ પડતું પાણી એડ કરી અને પલળવા દઈએ તો પૌવા સોગી થઈ જશે। આપણે આ ટાઈપના જ પૌવા જોઈએ છે। હવે આપણે ઉપર ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું અને જે તડકો તૈયાર કર્યો હતો એ તડકો આપણે પૌવામાં ઉમેરી દઈશું। હવે આપણે સ્પૂન વડે બધું જ એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે। તમને આ રેસીપી પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને સાથે કેવી બની છે, કેવી લાગે છે તમને, એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। જો તમે એકને એક બટેટા પૌવા ખાઈને બોર થઈ ગયા હો ને તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। ઓછા સમયમાં એકદમ ટેસ્ટી રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને ઘરના બધા સભ્યોને ખૂબ જ ભાવશે। ઉપરથી આપણે થોડું લીંબુ નીચવી લઈશું અને ફરીથી એકવાર આપણે મિક્સ કરી લઈશું। આ રેસીપીમાં તમારે આના સિવાય બીજા કોઈ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવા હોય તો પણ કરી શકાય। જેમ કે બટેટાને એકદમ નાના નાના પીસ કરી તમે એને ફ્રાય કરીને પણ ઉમેરી શકો છો। એના સિવાય બીજા કોઈ વેજીટેબલ્સ એડ કરવા હોય તો પણ ઉમેરી શકાય। તો એકદમ ટેસ્ટી એવા પૌવા આપણા બનીને તૈયાર છે। પૌવાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું। તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવા બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરજો અને તેમાં ઓલ જરૂરથી સિલેક્ટ કરજો બધા જ આવા નવા વિડીયો જોવા માટે। તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।